જયંતીના પાવન દિવસે રઘુવીરપરામાં હનુમાનજીની સમક્ષ બટુક ભોજનનું દિવ્ય અને ભવ્ય આયોજન થયું। આ એની આપ હનુમાનજીના મંદિરની ડેરી નિહાળી રહ્યા છો। આ દિવ્ય સ્થાન છે માણાવદરના ત્રંબકેશ્વર મહાદેવ મંદિરની બાજુમાં આવેલા રઘુવીરપરામાં સાધુ સમાજ દ્વારા આ દિવ્ય અને પવિત્ર સ્થાનની આપ આ દ્રશ્ય નિહાળી રહ્યા છો। હનુમાન ચાલીસાનું ગાન સાથે બટુકો બાળકો રામ નામની પ્રસાદી લઈ રહ્યા છે, એની આપ આ ઝલક છે। ની આ હનુમાનજીના સ્થાનની દિવ્ય ઝાંખી છે। હનુમાન ચાલીસાનું ગાન થઈ રહ્યું છે અને બાળકો પ્રેમથી હનુમાન જયંતીની સંધ્યાએ આ પ્રસાદ ગ્રહણ કરી રહ્યા છે। હનુમાન જયંતીના પાવન દિવસે ત્રંબકેશ્વર મહાદેવ મંદિરની બાજુમાં વસેલા રઘુવીરપરાના બાળકો આ રામ પ્રસાદીનો આનંદ માણી રહ્યા છે। અબાલ વૃદ્ધ સૌ કોઈ બાળકો જ્ઞાતિ જાતિ ધર્મના ભેદભાવ વગર આ બાળકો પ્રસાદી લઈ રહ્યા છે। એમની આ તસવીર છે। બોલો રામચંદ્ર ભગવાનની, બજરંગ બલીની, બજરંગ બલીની, રામચંદ્ર ભગવાનની, રામચંદ્ર ભગવાનની। સૌ બાળકો પ્રેમથી ભાવથી આ રામ પ્રસાદી લઈ રહ્યા છે, એની આ એક ઝલક આપ નિહાળો છો। જૂનાગઢ જિલ્લાના માણાવદર શહેરમાં સંત શ્રી રઘુવીરદાસ બાપુ સંચાલિત ત્રંબકેશ્વર મહાદેવ મંદિરની બાજુમાં વસેલા આ રઘુવીરપરાના બાળકો સાધુ સમાજના સૌજન્યથી જ્ઞાતિ જાતિ ધર્મના ભેદભાવ વગર હનુમાન જયંતીના પાવન દિવસે આ પ્રસાદી લઈ રહ્યા છે, એની આપ ઝલક નિહાળો। જય સિયારામ, જય સિયારામ, જય સિયારામ।